Hello everyone, welcome to BioWorld. આજે આપણે આ લેક્ચરમાં અનાવૃત બીજધારીનો અભ્યાસ કરીશું. જેને ઇંગ્લિશમાં જિમ્નોસ્પર્મ્સ કહેવાય છે. તો બેટા, અનાવૃત બીજધારી નામ પ્રમાણે અનઆવૃત મતલબ કે બીજ અનાવૃત એટલે ઢંકાયેલ નથી. ઢંકાયેલ નથી એટલે તો ખુલ્લા અથવા તો નગ્ન ધરાવે છે. અને બીજ તો જેમાં બીજ ખુલ્લા અથવા નગ્ન છે, ખુલ્લા અથવા નગ્ન બીજ ધરાવે તેને અનાવૃત બીજધારી વનસ્પતિ કહેવાય. હવે આ અનાવૃત બીજધારી વનસ્પતિની ખાસ વાત કરીએ તો આ અનાવૃત બીજધારી વનસ્પતિ કે જે પુષ્પ ધરાવતી નથી પરંતુ બીજ ધરાવે છે. અને બીજ હમણાં કીધું એ પ્રમાણે જ મતલબ કે આવરણ વડે ઢંકાયેલા નથી. બરાબર, એટલે કેવા બીજ હોય છે? નગ્ન બીજ જોવા મળે છે. ખાસ કરીને ઠંડા પ્રદેશોમાં જોવા મળે અને જ્યાં બરફ વર્ષા થતી હોય ત્યાં જોવા મળે છે. અને એટલા માટે જ તમે ખ્યાલ હશે કે જ્યાં બરફ પડે ત્યાં આવા વનસ્પતિ કેવા આકારની હોય છે? શંકુ આકારની. બરાબર, આ વનસ્પતિ સોયાકાર પર્ણો ધરાવે છે. કેવા ધરાવે છે પર્ણો? સોયાકાર, આમ સોય જેવા પર્ણો ધરાવે છે. ખાસ યાદ રાખજો, અનાવૃત બીજધારી વનસ્પતિ જેમાં પાણીનો વ્યય અટકાવવા માટે નિમગ્ન વાયુરંધ્ર આવેલા છે. મતલબ કે ખૂંપેલા હોય છે વાયુરંધ્રો. બરાબર, અહીંયા પરાગનયનની ક્રિયા કોના દ્વારા થાય છે? પવન દ્વારા. અને એટલા માટે જે પાઇનસ છે એ ખાસ કરીને હવાના પ્રદૂષણ પ્રેરવા માટે જવાબદાર છે. પાઇનસ શું પ્રેરે છે? હવાનું પ્રદૂષણ પ્રેરે છે. બરાબર, ઓકે. તો ખાસ ધ્યાન રાખજો, અનાવૃત બીજધારી તો અંડક બીજાશયની દિવાલ વડે આવૃત નથી. બરાબર, અને એટલા માટે જ એને અનઆવૃત કીધું છે, મતલબ કે બીજ આવરણ વડે ઢંકાયેલા નથી. બરાબર, ઓકે. હવે અહીંયા આ વનસ્પતિમાં બીજાનું ધાન્યો જે છે, બરાબર, તો બીજાનું ધાન્યો કેવી રીતે ગોઠવાય છે? તો શંકુ સ્વરૂપે ગોઠવાય છે. બરાબર, શંકુ બનાવે છે. અથવા તો આપણે એવું કહી શકીએ કે કોન, શંકુ અથવા તો કોન બનાવે છે. બરાબર, ઓકે. હવે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે વાત કરીએ નરજન્યુજનક, તો નરજન્યુજનકમાં 2 પૂજન્યુ સર્જાય છે, પણ ફક્ત એક જ સક્રિય હોય છે. આવું કેમ કીધું? તો આપણે આના પછી જ્યારે આવૃત બીજધારી જોઈશું તો એમાં 2 પૂજન્યુ સર્જાય અને બંને સક્રિય હોય છે અને બંને ફલનમાં ભાગ લે છે. અહીં ખાસ કરીને વાત કરીએ તો જે ભ્રૂણપોષ હોય છે, ભ્રૂણપોષમાં એના નિર્માણમાં ફક્ત માદાનો સમાવેશ થયેલો છે. અથવા માદા ભાગ લે છે.
અને એટલા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવાનું છે કે અહીંયા ભ્રૂણપોષ કેવો હોય છે, એકકીય હોય છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, અનાવૃત બીજધારી એમાં ભ્રૂણપોષ કેવો હોય છે, એકકીય હોય છે. બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, અનાવૃત બીજધારી વનસ્પતિ એમાં ભ્રૂણપોષ એકકીય હોય છે. ખ્યાલ આવે છે? કારણ કે જે આવૃત બીજધારી વનસ્પતિ છે, આવૃત બીજધારી વનસ્પતિની વાત કરીએ તો એમાં ભ્રૂણપોષ ત્રિકીય હોય છે, જ્યારે અહીં કેવી હોય છે, એકકીય હોય છે, જે ખાસ પૂછાય છે. હવે અનાવૃત બીજધારી વનસ્પતિ એમાં વાહક પેશીતંત્ર હોય છે, જલવાહક અને અન્વાહક બંને ધરાવે છે. જલવાહક પેશીની વાત કરીએ તો એમાં ફક્ત જલવાહિનીકી હોય છે, જેને ટ્રેકિડ્સ કહેવાય, અને જલવાહિની હોતી નથી. અને અન્નવાહક પેશીની વાત કરીએ તો અન્નવાહક પેશી જેમાં સાથી કોષો અને ચાલની નલિકા હોતા નથી. આ ખાસ ધ્યાન રાખજો, પૂછાય છે. બરાબર. ઓકે, હવે થોડુંક વધારે ઇન્ફોર્મેશન લઈ લઈએ આના માટે. તો આ જે અનાવૃત બીજધારી વનસ્પતિ છે, આ અનાવૃત બીજધારી વનસ્પતિ એમાં જોવા મળે છે પ્રવાળ મૂળ, જેને કોરેલોઇડ રૂટ્સ કહેવાય. કોરલ્સ પરવાળા જેવા દેખાય છે, દેટ ઇઝ એને પ્રવાળ મૂળ કીધું. હવે આ જે પ્રવાળ મૂળ છે, આ મૂળ નીલ, હરિત, લીલ જેમ કે નોસ્ટોક અને એનાબીના એની સાથે સહજીવન જીવે છે. બરાબર. અને આ જે સહજીવન જીવે છે અને સાથે શું કાર્ય કરશે, N2નું સ્થાપન કરશે. બીજું છે કવક મૂળ, જેને માઇકોરાઇઝા કહેવાય. કવક મૂળની વાત કરીએ તો કવક મૂળ જેમાં ઉચ્ચ કક્ષાની વનસ્પતિના મૂળ અને ફૂગ વચ્ચેનું સહજીવન. કવક મૂળ શામાં જોવા મળે તો પાઇનસમાં, અને પ્રવાળ મૂળ શામાં જોવા મળે તો સાયકસમાં. અહીંયાથી ક્વેશ્ચન 100% પૂછાવાની શક્યતાઓ છે. ત્રીજું છે સૌથી ઊંચું વૃક્ષ. સૌથી ઊંચું વૃક્ષ યાદ રાખજો, સિક્વોયા સિમ્પરવેરન્સ. ત્યાર પછી વાત કરીએ તો સામા શાખિત પ્રકાંડ જોવા મળે, તો શાખિત પ્રકાંડ જોવા મળે છે પાઇનસ અને સિટ્રસમાં. તો અશાખિત પ્રકાંડ એ જોવા મળે છે સાયકસમાં અને ઝાનિયા. ત્યાર પછી ખાસ ધ્યાન રાખજો, જે તે ઊંચું વૃક્ષ જોયું
એવી રીતે નાની નાની અનાવૃત બીજધારી પૂછે તો નાનામાં નાની અનાવૃત બીજધારી યાદ રાખજો ઝામિયા પિગ્મિયા. બરાબર. અહીંયાથી ખાસ પૂછાઈ શકે છે ઝામિયા પિગ્મિયા, એક ખાસ ધ્યાન રાખજો. બરાબર. ઓકે. હવે કેટલીક વાર એક્સ્ટ્રા પણ પૂછાઈ શકે, જેમ કે દ્વિસદની. દ્વિસદની એટલે નર શંકુ અને માદા શંકુ બંને અલગ અલગ વનસ્પતિ પર હોય, તો એનું ઉદાહરણ છે સાયકસ. અને એક સદની વનસ્પતિ આપણે જે રીતે જોયું છે ને, મકાઈ, રાઈટ, જેમાં શું હોય છે, નર અને માદા. ત્યાં પુષ્પની વાત છે, અહીંયા શંકુ એક જ વનસ્પતિ પર હોય. બરાબર. તો એને એક સદની કહેવાય. અને એનું ઉદાહરણ છે પાઇનસ. તો બેટા આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ પૂછાય છે વારંવાર, તો ધ્યાન રાખજો. પ્રવાળ મૂળ જોવા મળે છે સાયકસમાં, કવક મૂળ જોવા મળે છે પાઇનસ, સૌથી ઊંચું વૃક્ષ સિકોયા સિમ્પરવેરન્સ, શાખિત પ્રકાંડ જોવા મળે છે પાઇનસ અને સિડ્રસમાં, અશાખિત સાયકસમાં, દ્વિસદની વનસ્પતિ સાયકસ, એક સદની પાઇનસ. બરાબર. ઓકે, ચલો હવે આપણે એના વર્ગો જોઈ લઈએ. સો વર્ગો, તો પહેલું સાયકેડોફાઇટા, બીજું ગિંકોફાઇટા, ત્રીજું પિનોફાઇટા, જેને કોનિફર્સ પણ કહેવાય, શંકુ પ્રકારની વનસ્પતિ, અને છેલ્લું નેટોફાઇટા. નેટોફાઇટા પણ કહો અથવા તો નેટોફાઇટા. સાયકેડોફાઇટા, જેમાં સાયકેડ્સ આવે. સાયકેડ્સ એટલે જે સાયકસ અને અન્ય વનસ્પતિઓ. બરાબર. સાયકસની વાત કરે તો ખાસ યાદ રાખજો જીવંત અશ્મિ છે સાયકસ. આ ઉપરાંત અહીંયા બીજું ઉદાહરણ ઝામિયા પિગ્મિયા. ગિંકોફાઇટા, જેના ઉદાહરણમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગિંકો બાયલોબા, અને આ જીવંત અશ્મિ છે જે મોસ્ટ પૂછાય છે, ખાસ પૂછાય છે, ગિંકો બાયલોબા. નેક્સ્ટ પિનોફાઇટા. પિનોફાઇટામાં પાઇન, ફર, સાયપ્રસ, સીડાર અને રેડવુડ. રેડવુડ આપણે જોયું ને, સિકોયા, સૌથી મોટી અનાવૃત બીજધારી. એટલી મોટી હોય છે કે એના પ્રકાંડમાંથી ગાડી જઈ શકે એટલો રસ્તો પણ બને છે, રાઈટ. અને નીટોફાઇટા, એમાં નિટેલ્સ આવે છે. બરાબર. ઓકે, અથવા તો નીટેફાઇટ્સ આવે છે એમાં. સો આ વર્ગો પણ આ જીવંત અશ્મિ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બરાબર. ભલે આપણી બુકમાં નથી, પણ આ નીટમાં પૂછાયેલું છે, સો ખાસ ધ્યાન રાખજો. ઓકે. It is common to find trees such as pinus, cedrus and cycas growing in the cooler regions of India. All of them are gymnosperms.
a group of plants in which the ovules are not enclosed by an ovary wall and remain exposed or naked before fertilization as well as post-fertilization when they develop into seeds. These seeds germinate to give rise to new plants. If you take a look at the morphology of gymnosperms, you will notice that most of them have tap roots. Moreover, in some genera, such as Pinus, the roots have a fungal association in the form of mycorrhiza, while in other genera, such as Cycas, small specialized roots called coralloid roots have an association with N2-fixing cyanobacteria. The stems of a gymnosperm can be branched or unbranched, and the leaves can be compound as in Cycas or simple as in Ginkgo. Moreover, these leaves are well adapted to withstand extreme climatic conditions as seen in balsam fir. Its needle-like leaves reduce the surface area, which in turn reduces loss of water due to transpiration. Even the thick cuticle and sunken stomata on the leaves reduce the rate of water loss. The reproductive structure of a gymnosperm is called a strobilus or a cone. And gymnosperms have both male and female strobili. Interestingly, the strobili may be borne on the same tree as seen in Pinus, or on different trees as seen in Cycas. The male strobilus has spirally arranged leaf-like structures called microsporophylls, which bear microsporangia, a structure that produces haploid microspores. A few microspores develop into male gametes called pollen grains, and the rest degenerate. Another name for male strobili is microsporangia. The female strobilus is a cluster of megasporophylls which bears ovules containing the megasporangium or nucellus. The megasporangium, surrounded by a layer of envelopes, produces haploid megaspores and a megaspore mother cell which looks distinctly different from the other megaspores. The megaspore mother cell undergoes meiosis to give rise to 4 haploid megaspores. One of these spores develops into a multicellular female gametophyte. The female gametophyte further bears 2 or 3 female sex organs called archegonia, which develop inside the ovule. The development of archegonia is followed by the fertilization process, during which pollen grains released from the microsporangium are carried by air currents and come in contact with the micropyle, an opening in the ovules. A pollen tube sprouts from the pollen grain and grows towards the archegonium, where it discharges the male gametes. These gametes fuse with the egg to form a zygote. Post-fertilization, the zygote develops into an embryo and the ovule into a seed. Interestingly, gymnosperms were the first plants to have a seed habit. Today, gymnosperms are widely used to make products such as varnish and cosmetics. They also provide us with lumber that's used. The term gymnosperm comes from the Greek words gymnos and sperma. Meaning of gymnos is naked and sperma means seed. So gymnosperms are called naked seed plant. They are a group of seed-producing plants. They have well-developed taproot system, stem, and leaf. Leaves of these plants vary in nature based on climate and environment.
Gymnosperms undergo secondary thickening and as a result, stem's girth increases. Bark are formed due to it. They have two phases in life cycle. Mature plant are sporophytic phase, and during reproduction, seed gets converted to gametes. This phase is called gametophytic phase. Most of the gymnosperms produce male and female cones. In such plants, reproduction takes place in same plant. There are gymnosperms which have either male or female cones. In such plants, male sperm are taken through air to female egg and reproduction take place. Let's discuss few uses of gymnosperms. Pine, rosewood, fir, cedrus are used in making furniture, pencil, and matchboxes. Timber, oils are produced from pinus. Resins are used in the manufacturing of paints, ointments, and varnishes. Ephedrine, alkaloid, is obtained from ephedra plant which cures asthma. Neem plant is used in curing rheumatism. Rheumatism is a disease which causes pain and inflammation in tissues. Agathis plant has paper pulps which are used in making papers. Araucaria, also known as monkey's puzzle, are evergreen ornamental plant. You can find this plant in garden and at home.